फ्रेंड्स, केम छो? आज आपणे बनावीशुं केसर पेंडा। आ पेंडा टेस्ट में बिल्कुल बजार जेवा ज बने छे अने फक्त 10 ज मिनिट में बनीने तैयार थई जाय छे। तो चालो परफेक्ट माप साथे केसर पेंडानी रेसिपी जोई लईए। पहेला आपणे केसरने पलाળી दईशुं। तो मैं અહીં 1 चमची जेटલું केसर लीधुं छे, तेमां 2 चमची जेटલું दूध उमेरीशुं अने तेने साइड पर मूकीशुं। હવે પેંડા બનાવવા માટે એક પેન લઈ તેમાં મોળો માવો ઉમેરીશું। મેં અહીં 250 ગ્રામ જેટલો માવો લીધો છે। તમે માવાને છીનીને પણ લઈ શકો છો। હવે ગેસની ફ્લેમ સ્લો રાખી માવાને 2 થી 3 મિનિટ માટે શેકી લઈશું। માવાને સતત હલાવતા રહેવાનું એટલે તે બરાબર શેકાય। માવાને શેકાતા વધારે સમય નથી લાગતો। પેંડા બનાવતી વખતે માવો ફ્રેશ લેવાનો એટલે પેંડા લાંબા સમય સુધી સારા રહે અને જેમ માવો શેકાશે એટલે તેમાંથી ઘી છૂટું પડશે। આ રીતનું માવામાંથી ઘી છૂટું પડે પછી તેમાં જે કેસર પલાળીને રાખ્યું હતું તે કેસરવાળું દૂધ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું। આપણે આમાં કોઈ ફૂડ કલર નથી ઉમેરવાનો, નેચરલ કેસરનો યલો કલર આવી જશે। હવે માવો થોડોક ડ્રાય થાય ત્યાં સુધી સ્લો ફ્લેમ પર થવા દઈશું। 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કેસરનો સરસ કલર આવી ગયો છે અને માવો પણ પહેલાં કરતાં થોડોક ડ્રાય થઈ ગયો છે। તો આ ટાઈમે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને માવાને 5 થી 10 મિનિટ માટે ઠંડો થવા દઈશું। 10 મિનિટ પછી માવો સરસ ઠંડો થઈ ગયો છે। માવો એકદમ સરસ ઠંડો થઈ જાય પછી તેમાં ખાંડ ઉમેરવાની। તો મેં અહીં 150 ગ્રામ જેટલી દરેલી ખાંડ લીધી છે, તે થોડી થોડી કરીને ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જવાનું। ખાંડનું પ્રમાણ તમે વધુ ઓછું કરી શકો છો। જો માવો સહેજ પણ ગરમ હશે તો ખાંડનું પાણી થઈ જશે અને પેંડા પરફેક્ટ નહીં બને, એટલે માવાને તમારે બરાબર ઠંડો થવા દેવાનો। તમે માવો શેકવામાં અને માવો ઠંડો થઈ જાય પછી દરેલી ખાંડ ઉમેરવામાં થોડુંક ધ્યાન રાખશો તો તમારા કેસર પેંડા પણ ટેસ્ટમાં બિલકુલ બહાર જેવા જ બનશે। બાકીની બધી ખાંડ ઉમેરીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું। તો બધી ખાંડ સારી રીતે મિક્સ કરી લીધી છે। હવે થોડો ઘીવાળો હાથ કરી થોડુંક મિશ્રણ લઈ તેમાંથી મીડિયમ સાઇઝના પેંડા વાળી લઈશું અને તમે જોઈ શકો છો પેંડા એકદમ સરળ રીતે વળી જાય છે। હવે ઉપરથી પિસ્તાની કતરનથી ગાર્નિશ કરીશું। તમે કોઈ પણ ડ્રાયફ્રૂટથી ગાર્નિશિંગ કરી શકો છો। આ જ રીતે હું બીજા પેંડા વાળી લઈશ। આટલા માપથી 300 ગ્રામ જેટલા પેંડા બનીને તૈયાર થાય છે। આ કેસર પેંડાને તમે ફ્રીઝમાં 4 થી 5 દિવસ સુધી સારા રાખી શકો છો। આ પેંડા નાના બાળકોથી લઈને મોટાને ખૂબ જ ભાવશે। તો તમે એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ કોમેન્ટ કરી જણાવજો। તો ફક્ત 10 જ મિનિટમાં બહાર જેવા કેસર પેંડા બનીને બિલકુલ તૈયાર છે। ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો।